ધોરણ ત્રણ વિષય પર્યાવરણ પાઠ 19 આપણા સાથે. હવે તમારે ચોપડી લઈને બેસવાનું છે વિદ્યાર્થી હોય એટલે તમારે તમને પાઠમાં સમજણ પડે. છતના પંખામાંથી ટક અવાજ આવ્યો હતો. બધાએ એ અવાજ સાંભળ્યો. કલ્યાણીએ બૂમ પાડી, જુઓ જુઓ એક પંખીને ઈજા થઈ. પીટરે તરત જ ઊભા થઈ પંખીને પકડી લીધું. પંખી પીડાતું હતું. હવે એક વર્ગખંડની અંદર પંખામાં એમ કે ટક અવાજ આવે છે તો એ સમયે એમ કે જ્યાં વિદ્યાર્થી હતી કલ્યાણી એણે બૂમ પાડી કે જુઓ કે પંખીને ઈજા થઈ છે. તો ત્યાં આગળ જે પીટર હતો એ તરત જ ઊભો થયો અને તેને પંખીને પકડી લીધું. પંખી પીડાતું હતું. નવજોત અને હરભજન ઝડપથી વાટકામાં પાણી લાવ્યા. હવે નવજોત અને હરભજન છે એ ઝડપથી વાટકામાં પાણી લઈ આવ્યા. પીટરે ખૂબ જ પ્રેમથી પંખી પર હાથ ફેરવ્યો. તેઓએ પંખીની ચાંચ આગળ વાટકો ધર્યો. હવે આ પીટર છે એને એમ કે પ્રેમથી પંખી ઉપર હાથ ફેરવ્યો અને તેઓ એને પંખીને એમ કે ચાંચ આગળ વાટકો એમ કે પાણીનો મૂક્યો. પંખીએ થોડું પાણી પીધું. તે પાંખો હલાવતું હતું. નવજોતે બધાને પાછું ખસી જવા કહ્યું. બધાએ જોયું પંખી ઉડવાની મથામણ કરતું હતું. હવે જ્યારે એને કે પાણી પીધું પછી એમ કે નવજોતે કીધું કે હવે આપણે બધા એમ કે થોડા દૂર ખસો કે જેથી એમ કે પંખી છે એને થોડી હવા મળે અને પછી એ ઉડવાનો પ્રયત્ન કરે. તો તેને ઉડવાની એમ કે મથામણ કરી. તો થોડી જ વારમાં પંખી ઉડી ગયું. થોડી વાર થઈ એટલે પંખી ઉડી ગયું. હવે આપણા સાથે છે એ પાઠ આપણે પ્રાણીઓની ઉપર એમ કે આધારિત છે કે આપણે પ્રાણીઓ છે જે કૂતરા બિલાડી ને પક્ષીઓ જે ચકલી કોયલ કબૂતર તો વગેરેને એમ કે આપણે એ લોકોને પણ એમ કે આપણા સાથી માનવા જોઈએ. એને સાથે એમ કે આપણે ક્રૂર વ્યવહાર કરવો જોઈએ નહીં. એને પણ આપણે વ્યવસ્થિત પ્રેમા રીતે એમ કે એની જોડે આપણે વર્તન કરવું જોઈએ. બીજા દિવસે શાળામાં બાળકોએ એક પંખીને વર્ગખંડમાં ઉડતું જોયું. હવે બીજા દિવસની વાત છે તો એ દિવસે કે વર્ગખંડની અંદર એક પંખી ઉડતું હતું. બધાને જાણવું હતું. હવે બધાને એમ કે જાણવું હતું કે શું આ ઈજા થઈ હતી એ જ પંખી હતું, એમ કે આગલા દિવસે જે ઈજા થઈ હતી એ જ પંખી છે. તેઓએ જલ્દીથી પંખો બંધ કરી દીધો. હવે પંખો હતો જે ચાલુ એને બંધ કરી દીધો. પંખીને જોવા તેઓ તાળી પાડવા પંખીને જોઈ અને તે તાળી પાડવા લાગ્યા. યાદ કરો અને લખો. હવે અહીંયા આગળ જે આ ઘટના બની હતી વર્ગખંડની અંદર તો એ ઘટના છે એ ક્રમબંધ તમારે એમ કે ગોઠવવાના છે. આડાવાળા વાક્યો છે તો એ તમારે ક્રમબંધ ગોઠવવાના છે. તો એની અંદર તમે જુઓ તો પંખી ઉડી ગયું, પંખીને પંખાથી ઈજા થઈ હતી, પીટરે પ્રેમથી પંખી પર હાથ ફેરવ્યો, બાળકોએ પંખીને વર્ગખંડમાં ફરતું જોયું, નવજોત અને હરભજન જલ્દીથી વાટકામાં પાણી લઈ આવ્યા. તો એ ક્રમ નથી યોગ્ય રીતના, તો એ યોગ્ય ક્રમમાં ગોઠવવાનું છે. તો પહેલું આ આવશે, બાળકોએ પંખીને વર્ગખંડમાં ફરતું જોયું. પછી બીજા નંબરનું છે પંખીને પંખાથી ઈજા થઈ હતી. ત્રીજા નંબરનું નવજોત અને હરભજન જલ્દીથી વાટકામાં પાણી લઈ આવ્યા. ચોથા નંબરનું છે પીટરે પ્રેમથી પંખી પર હાથ ફેરવ્યો અને પાંચમું છે પંખી ઉડી ગયું. તો એ ક્રમબંધ તમારે વાક્યો યાદ રાખવાના. એના પછી શંકરની બિલાડી. શંકર ખૂબ જ ખુશ છે. એના ઘરના વાડામાં બિલાડીએ ચાર બચ્ચાને જન્મ આપ્યો. શંકર તેનો નવરાશનો સમય તેની પાછળ પસાર કરતો હતો. હવે શંકર છે એ ખુશ છે કારણ કે તેના વાડાની અંદર બિલાડીએ ચાર બચ્ચાને જન્મ આપ્યો હતો અને તે એને રમાડવા માટે જતો હતો. જ્યારે પણ તેને સમય મળે ત્યારે તે રમાડવા જતો હતો. એક સવારે શંકર બિલાડીના અવાજ રડવાના અવાજથી ઉઠી ગયો. હવે સવારમાં એમ કે શંકર બિલાડીનો અવાજ આવતો હતો રડવાનો તો એ ઉઠી ગયો. તે વાડા તરફ દોડ્યો. તેને જોયું બિલાડી રડતી રડતી ત્રણ બચ્ચાને પંપાળતી હતી. હવે બિલાડી છે એ ત્રણ બચ્ચાને રડતી રડતી પંપાળતી હતી. એને એ જોયું એક બચ્ચું ખોવાયું હતું. શંકર વાડાની બહાર ગયો. હવે શંકર છે વાડાની બહાર જાય છે. તેની બેન માલિની એક બચ્ચાને રમાડતી હતી. શંકરે માલિનીને વાડામાં બોલાવી અને માલિનીને જોયું તો બિલાડી બચ્ચા માટે જ રડતી હતી. હવે શંકરે માલિનીને ઘર એમ કે બોલાવી અંદર તો એ બચ્ચું લઈને આવી અને બચ્ચું જ્યારે બિલાડી જોવે છે ત્યારે તે રડવાનો અવાજ બંધ થઈ જાય છે. તો એના કારણે એમ કે માલિનીને ખબર પડી જાય છે કે બિલાડી હતી એ બચ્ચા માટે જ રડતી હતી. વિચારો અને કહો બિલાડીનો અવાજ કેવો હોય છે? તો તમને ખબર જ હશે કે બિલાડીનો અવાજ છે એ મ્યાવ મ્યાવ હોય છે. તમને કયા પ્રાણી ગમે છે કેમ? તમને એમ કે કયું પ્રાણી ગમે છે અને શા માટે ગમે છે? તો આપણને એમ કે
કૂતરો ગમતો હોય વધારે પડતો, તો એ કૂતરો છે એ શા માટે ગમે છે? તો એ છે એ એમ કે આપણા ઘરની ચોકીદારી કરે છે, અને એમ કે કોઈ અજાણ્યો માણસ છે એને આપણા ઘરમાં આવવા દેતા નથી, દેતો નથી, તો એ આપણને એના કારણે એમ કે કૂતરો ગમે. તો એ એવી રીતે તમને પણ કોઈ બીજું પ્રાણી ગમતું હોય તો એ શા માટે ગમે છે એ તમારે લખવાનું. ગંગાની ગાય. મીનુને ગાય છે, ગાયનું નામ ગંગા. મીનુ ગંગાને ચરવા રોજ ખેતરમાં લઈ જાય છે. મીનુ છે એ ગંગાને ચરવા ખેતરમાં લઈ જાય. એક દિવસ ઝડપથી આવતું સ્કૂટર ગંગા સાથે અથડાયું, તેના પગને ઈજા થઈ. પગના ઘામાંથી ખૂબ જ લોહી નીકળતું હતું. હવે આ ગાય છે એને એમ કે સ્કૂટરે અથડાવ્યું તો તેના પગમાંથી ઈજા થઈ, પગમાં ઈજા થઈને એમાંથી લોહી નીકળતું હતું. વિચારો અને કહો, મીનુના કુટુંબના લોકો શું કરશે? હવે ગાયને ઈજા થઈ તો મીનુના કુટુંબના શું કરશે? તો તેની સારવાર કરશે. તો હવે કોઈ ભી પ્રાણી હોય તો એને આવી રીતે ઈજા થઈ હોય તો આપણે તેને મદદ કરવી જોઈએ, એટલે મદદમાં આપણે એની સારવાર કરાવવી જોઈએ. આપણી પાસે જો કોઈ હોય મલમ પટ્ટી તો એ આપણે એને કરી દેવી જોઈએ કે જેથી પ્રાણીને રાહત મળે. જુઓ અને લખો, ચંદુ ધોબી તેના ગધેડાનું ખૂબ જ ધ્યાન રાખે છે. ગધેડો પણ તેના ઘણા કામ કરે છે. હવે ચંદુ પાસે કે ગધેડો છે તો એ એનું ધ્યાન રાખે છે અને ગધેડો પણ તેનું કામ કરે છે. ચિત્રો જુઓ અને ચંદુ તેના ગધેડા માટે શું કરે છે તે લખો. હવે ચંદુ છે એને ગધેડા માટે શું કરે છે? તો ચિત્ર પહેલું છે તો એની અંદર ચંદુ ધોબી છે એ ગધેડાને નવડાવે છે. બીજા ચિત્રની અંદર ગધેડાને તે ખવડાવે છે. ત્રીજા ચિત્રની અંદર ચંદુ ધોબી છે એ ગધેડાને પાણી પીવડાવે છે. ચોથા ચિત્રની અંદર ચંદુ ધોબી છે એ ગધેડાને ફૂલોના હારથી શણગારે છે. એ તમારે અહીંયા લખવાનું છે. વિચારો અને લખો, તમારા ઘર કે પાડોશમાં કોઈને પાલતુ પ્રાણી છે? કયું? હવે તમારા ઘર કે પાડોશની અંદર કોઈ પાલતુ પ્રાણી હોય તેનું નામ લખવાનું. તો આપણે ખબર છે કે કૂતરો છે એ એમ કે ઘણા લોકો પાળતા હોય, હવે તેનું નામ પણ લખવાનું. એનું નામ હોય તમારા પાલતુ પ્રાણીનું નામ લખો. તો કોઈ જેકી રાખે, કોઈ ટોમી રાખે, એવું નામ રાખતા હોય તો એ નામ લખવાનું. તમે તમારા પાલતુ પ્રાણી માટે શું કરો છો? જ્યારે એ ભૂખ્યું હોય, હવે તમે કોઈ પાલતુ પ્રાણી પાળ્યું હોય તો એ ભૂખ્યું હોય તો તમે શું કરો? તો તેને દૂધ, રોટલી, બિસ્કિટ ખવડાવીએ. કોઈ એને ખીજવે તો એ કૂતરું હોય તો એ મોટેથી ભસવા લાગે છે. ઈજાગ્રસ્ત થાય તો પચ ઈજાગ્રસ્ત થાય તો આપણે તેને ડૉક્ટર પાસે, એમ કે જે પશુ ચિકિત્સક હોય તેની પાસે આપણે એને લઈ જઈએ છીએ. ઠંડી કે ગરમી અનુભવે તો એને ઠંડી લાગે, ગરમી લાગે તો આપણે શું કરો? તો ઠંડીમાં એને આપણે કોથળાની વ્યવસ્થા કરી દઈએ તો તે એના ઉપર બેઠે તો એને ઓછી ઠંડી લાગે. ગરમી હોય તો એના માટે આપણે પાણીની વ્યવસ્થા કરીએ, તેને પંખાઓની જો એને આપણી વ્યવસ્થા થઈ શકે તો પંખો પણ એને ઉપર કરી દઈએ તો તેને ગરમી ન લાગે. અથવા તો બહાર હોય તો તેને ઠંડકમાં આપણે બેસાડીએ છીએ, એટલે કે ઝાડની નીચે એમ કે છાંયડો હોય તો એના નીચે બેસાડીએ આપણે, તો એ ઠંડક અનુભવે. યાદ કરો અને લખો, ઘણા લોકો પાલતુ પ્રાણી રાખે છે, તેમનું ધ્યાન પણ રાખે છે. નીચે કોષ્ટકમાં આવા પ્રાણીઓના નામ આપ્યા છે, વિગત લખો. હવે પ્રાણીનું નામ છે એક બાજુ અને તે આપણે તેને કેમ રાખીએ છીએ એ લખવાનું છે. તો કૂતરો છે તો કૂતરાને આપણે શા માટે રાખીએ? તો એ ચોકીદારી કરે છે ઘરની, તો એના માટે આપણે એને રાખીએ છીએ. ગાય ભેંસ તો તે દૂધ આપે છે. ઊંટ તો તે ગાડું તરીકે એમ કે આપણે એને ખેંચીને એ આપણો માલ સામાન લઈ જાય છે, તો એટલા માટે રાખીએ. બિલાડી તો એ ઉંદરને ખાઈ જાય છે અને નાના બાળકોને ખૂબ ગમે છે. મરઘી તો મરઘી છે એ ઈંડા આપે છે. માછલી માંસાહારી લોકો ખોરાક તરીકે તેનો ઉપયોગ કરે છે. સસલું આપણે તેને ખૂબ જ પસંદ કરીએ છીએ, સસલું હોય તો એ આપણને ખૂબ ગમે છે એટલા માટે રાખીએ. મધમાખી તો મધમાખી છે એ મધ આપે છે, એટલે એને રાખીએ છીએ. પંખીનું પરબ, હવે ઉનાળો હોય તો આપણને ખબર છે કે પંખીને જલ્દી એકદમ પાણી મળતું નથી, તો એને પાણી મળી રહે તો એ માટે થઈને આપણે પંખીનું પરબ બનાવવાનું છે. મોટા મોઢા વાળું માટીનું વાસણ લો. હવે માટીનું વાસણ આપણી પાસે ના હોય તો આપણી પાસે કોઈ બાઉલ હોય પ્લાસ્ટિકનું તો એનું પણ તમે બનાવી શકીએ. માટીના વાસણને બાંધી દો. હવે તમારે એના ચારે કોર એમ કે દોરીથી બાંધી દેવાનું. ચિત્રમાં બતાવ્યા મુજબ લટકાવો. હવે ચિત્રમાં જેમ લટકાવેલું છે એ પ્રમાણે તમારે લટકાવવાનું.
વૃક્ષની ડાળી સાથે અથવા તો હૂકની મદદથી તમારા ઘર કે શાળામાં લટકાવો. તમારે ઘર આગળ જો વૃક્ષ હોય તો ત્યાં, ના હોય તો શાળામાં પણ વૃક્ષ હોય તો એના ઉપર તમારે આ પાણીનું પરબ લટકાવવાનું. દરરોજ તેમાં પાણી ભરો. કયું પક્ષી પાણી પીવા આવે છે તેનું અવલોકન કરો. હવે તમે પાણીનું જે પરબ બાંધ્યું હશે તો ત્યાં કોઈ ને કોઈ તો પક્ષી આવશે જ પાણી પીવા, તો તમારે ત્યાં અવલોકન કરવાનું કે કયા કયા પક્ષી આવીને પાણી પીધું છે. વિચારો અને લખો. આપણી જેમ પક્ષીઓની પણ જીવવા માટે પાણીની જરૂર હોય છે, કેમ કે પક્ષીઓને પણ પાણીની જરૂર પડે છે જીવવા માટે. ઘણી બધી વસ્તુઓ માનવીઓ અને પ્રાણીઓ બંનેને જરૂરી છે. આવી ત્રણ વસ્તુઓના નામ લખો. હવે તમારે ક્રમમાં નામ લખવાના છે કે માનવીને પણ ઉપયોગી છે અને પ્રાણીઓને પણ ઉપયોગી છે. તો હવા, પાણી અને ખોરાક, આ ત્રણ વસ્તુ એવી છે જે માનવીને પણ જરૂર પડે છે અને પ્રાણીઓને પણ જરૂર પડે છે. વિચારો અને કહો. આપણે વિવિધ ખોરાક ખાઈએ છીએ તેવી જ રીતે પ્રાણીઓ પણ વિવિધ ખોરાક ખાય છે. હવે જેમ આપણે પણ જે ખોરાક ખાઈએ છીએ એવો જ એવો ખોરાક છે, એ પ્રાણીઓ પણ એના જીવવા માટે ખોરાક ખાય છે. તમે કોઈ પ્રાણીને ખવડાવ્યું છે? હવે તમે જે પ્રાણીઓને એમ કે કંઈ ખવડાવ્યું હોય તો તમારે લખવાનું છે એનું નામ. તો આપણે ગાય હોય તો ગાયને રોટલી આપીએ, કૂતરાને રોટલી આપતા હોય તો એ તો આપણે સામેની રીતે આપતા જ હોય, તો એ નામ લખવાનું. કોઈ પ્રાણીને ખવડાવતા તમે જોયા છે? હવે કોઈ પ્રાણીને તમને કે બીજા કોઈ પ્રાણીને ખવડાવતા જોયા હોય તો લખવાનું. તમે જે પ્રાણીને ખવડાવ્યું હોય તેનું નામ ને શું ખવડાવ્યું. હવે તમે શું ખવડાવ્યું અને કયા પ્રાણીને ખવડાવ્યું એનું નામ લખવાનું. તો ગાય હોય તો ગાયને રોટલી, લીલું ઘાસ આપ્યું હોય. કૂતરો તેને દૂધ અને રોટલી આપીએ. બિલાડીને દૂધ આપ્યું હોય. હાથીને કેળા ખવડાવ્યા હોય. ઘોડો ભેંસ હોય તો એને લીલું ઘાસ ને ખોળ નાખ્યું હોય. વિચારો અને લખો. પંખીને શું ખવડાવી શકાય? હવે પંખી હોય એને આપણે શું ખવડાવી શકીએ? તો તેને આપણે દાણા નાખી શકીએ અનાજના. તમે કયા પંખીઓને ખવડાવ્યું છે? તો ચકલી અને કબૂતરને આપણે સામાન્ય રીતે ખવડાવ્યું હોય. બાળકો સૌથી વધુ કયા પંખીને ખવડાવે છે? તો બાળકોને સૌથી વધુ છે એ કબૂતર પસંદ હોય છે, તો કબૂતરને એને વધારે પડતો એમ કે ખવડાવવું ગમે છે. તમારી પાસે યાદીમાં આ નામ છે, શોધો તે શું ખાય છે. હવે આપણી પાસે જે નામ છે એને એ શું ખાય છે એ લખવાનું છે. તો ઉંદર છે એ રોટલી ભાખરી ખાય. આપણા ઘરની અંદર જ રહેતો હોય એટલે ઉંદર તો એ ગમે ત્યારે રોટલી ને ભાત નહીં પડ્યા હોય કચરા જેવું તો એ ખાઈ જાય છે. વંદો તો નાના જીવજંતુ ખાય. ભૂંડ તો એઠવાડ ખાય છે અને આસપાસની ગંદકી હોય એ ખાય. ચામાચીડિયું તો એ જીવજંતુઓના લોહી પીવે છે. કાગડો તો કાગડો છે એ રોટલી એઠવાડ વગેરે ખાય. ફિસકોલી પણ રોટલી દાણા ફળો ખાય. વાંદરો કેળા રોટલી ઝાડ ઉપરના ફળ ખાય છે. કરોળીઓ નાના નાના જીવજંતુ ખાય. ગરોળી છે એ પણ નાના નાના જીવજંતુ ખાય છે. વિચારો અને લખો. કોઈ પ્રાણી કે પંખીએ તમારો ખોરાક ખાઈ લીધો હોય તો તે અંગે લખો. હવે તમે સ્કૂલમાં પણ બેઠા હોય નાસ્તો કરવા અને એ સમયે તમે કે થોડું ધ્યાન ના રહ્યું હોય અને કૂતરું આવીને તમારો નાસ્તો લઈ ગયો હોય તો એવી ઘટના બની હોય તો એ તમારે અહીંયા લખવાનું છે. અથવા તો તમે બજારની અંદર શાકભાજી લઈને ઊભા હોય અને એ સમયે તમારું ધ્યાન ના હોય અને તમારી થેલી છે એ ગાય કે કોઈ બળદ કે ભેંસ કે કોઈ પણ ત્યાં જાનવર હોય તો એમને એમ કે ખેંચી લીધી હોય, અથવા તો ગાય કે એવું હોય તો એ ખાઈ પણ જાય, તો એ રીતે એવી ઘટના બની હોય તમારે અહીંયા લખવાની છે. સમજો અને જોડો. કોણ શું ખાય છે? જુદા જુદા રંગની લાઈન દોરી જોડો. હવે અહીંયા આગળ નામ આપેલા છે. ચકલી તો ચકલી છે એ કીડી ખાય. ગરોળી તો મચ્છર ખાય. ઉંદર છે તો એ રોટલી ખાય. માનવી તો આપણે માનવી શું ખાઈએ? શાકભાજી ફળો અને રોટલી ખાઈએ છીએ. બકરી છે એ ઘાસ ખાય. સાપ છે એને ઉંદર ભાવે છે એટલે ઉંદર ખાય. એ રીતે એમ કે તમારે અહીંયા જોડવાનું છે. યાદ કરો અને લખો. પ્રાણીઓના નામ લખો. તમે અડિયા છો, તમે અડિયા નથી પણ અડી શકો છો. તમે અડી શકવાના નથી તો એ તમારે અહીંયા નામ લખવાનું. તો તમે અડિયા છો તો તમે કયા પ્રાણીઓ અડિયા હશો? તો કૂતરો, બિલાડી, ગાય, ભેંસ એને તમે એમ કે અડિયા હો. તમે અડક્યા નથી એવા તો એમ કે ઘોડો, હાથી, બળદ, ગધેડો છે એને એમ કે તમને એમ કે કોઈ ક્યારે બી ટાઈમ મળે અથવા તો મોકો મળે તો એ સમયે તમને એને અડકવો તમને ગમશે. હવે તમે ક્યારેય અડવાના જ ના હોય એવું તો વાઘ, સિંહ, દીપડો, ચિત્તો વગેરેને તમે એમ કે ક્યારે બી નહીં અડકી શકો. આપણે ઘણા પ્રાણીઓની નજીક કરડવાના કે નુકસાન થવાના ડરથી પાસે જતા નથી. હવે અમુક પ્રાણીઓનો આપણને ડર લાગે એના કારણે પણ આપણે એની પાસે નથી જતા. ઘણા પ્રાણીઓને આપણે અડી શકીએ છીએ તે આપણા ઘરમાં કે આપણી આસપાસ રહે છે. તેમાંના ઘણા થોડા પ્રાણીઓ આપણી મદદ પણ કરે છે. રાણીનો બગીચો.
નીચેના ચિત્રો વાંચો અને વર્ગમાં ચર્ચા કરો. હવે અહીંયા આગળ ચિત્રો સાથે એમ કે વાર્તા આપેલી છે એ આપણે વાંચીએ. માળી રાણીના બગીચામાંથી કેરીઓ લાવ્યો. હવે માળી છે એ રાણીના બગીચામાંથી તેને દેવા માટે કેરી લઈને આવે. રાણી બોલે છે, કેટલી સરસ કેરીઓ છે. માળી કહે છે, રાણીજી જો પંખીઓ ખાઈ ગયા ન હોત તો આના કરતા પણ બમણી કેરીઓ હોત. પછી રાણી કહે છે, શું કહ્યું તે, પંખીઓ કેરીઓ ખાઈ ગયા, તમે પંખીઓને બગીચામાં કેમ આવવા દીધા. માળી ને કહે છે રાણી કે તમે એમ કે કેમ આવવા દીધા પંખીઓને. તો માળી કહે, મને માફ કરો, હું એક પણ પંખી બગીચામાં આવવા નહીં દઉં. માળી કહે કે હું હવે પંખી કોઈ એક પણ પંખીને હું આવવા નહીં દઉં. પછી રાણી ગયા વર્ષ એમ કે બીજા વર્ષની વાત છે. તો રાણી કહે છે, ગયા વર્ષ કરતાં ઓછી કેરીઓ છે, તમે પંખીઓને બગીચામાં આવતા કેમ ના રોક્યા. હવે માળી કહે છે, રાણીજી મેં તેમને રોક્યા હતા, મેં એક પંખી આવવા દીધું ન હતું, પરંતુ આ વર્ષે કીડાઓએ કેરીઓ ખાઈ ગયા, એટલે પંખી આવવા ન દીધા, તો અંદર જે કીડા પડેલા હતા એ પંખીઓએ ના ખાધા, તો એને કારણે કેરી બગડી ગઈ અને ઓછી પાક ઓછો થયો. જો ત્યાં પંખીઓ હોત તો તેઓ કીડાઓને ખાઈ જાત અને આપણી ઘણી બધી કેરીઓ ગુમાવી પડત નહીં. તો એ પાર્ટે પણ આપણે પંખીઓ છે એ કીડા ખાઈ જાય તો એના કારણે પણ આપણો એમ કે પાક બચતો હોય. તો આ અહીંયા આ પાઠ સમાપ્ત થાય છે. ખરે તમારે સ્વાધ્યાય લખવાનો છે.